हेलो दोस्तों, मारी चैनल सोलार कुकिंग विथ नितिन में तमारुं स्वागत है। मारी चैनल में सूर्य कुकर में थती रसोईनी जानकारी गुजराती में आपवामां आवे छे अने अमारा रजू करेला विडियो जो तमने गमे तो मारी चैनल ने सब्सक्राइब करो, लाइक करो, शेर करो अने तमारा मंतव्यो कॉमेंट बॉक्स में कॉमेंट करो। मारो विडियो जोवा बदल आपनो खूब खूब आभार। हवे विडियो चालू करीशुं। मित्रों, आजना विडियोनी शरूआत आपणे सूर्य दर्शनथी करशुं। मित्रों, आज आपणे दूधी अने चणानुं शाक बनावशुं। तो तेमां एक टुकड़ो दूधी लेवानो छे, एक टमेटું, લીલું લસણ, લીમડો, ચણાની દાળ અને લસણની ચટણી। દૂધી ચણાનું શાક અને આપણે ભાત સાથે ખાવાના છે, એટલે તેના માટે આપણે એક વાટકોથી થોડા ઓછા આપણે ભાત લેશું। અને હવે આપણે આ દૂધીને છોલી અને કટકા કરી લેશું અને ટમેટાને પણ કટકા કરી લેશું। દૂધી ચણાના શાકમાં આપણે આ રીતે દૂધીને કટ કરી લેવાની છે। તમે જોઈ રહ્યા છો કે આ રીતે નાના નાના સ્મોલ સાઈઝના ટુકડા કરી લેવાના છે। ટમેટાના પણ આ રીતે આપણે કટ કરી લેવાનું છે અને ઓલરેડી આપણું લસણ તો કટ કરેલું હતું જ। અને દાળને આ રીતે 2 થી 3 પાણીએથી આપણે ધોઈ લેવાની છે। દાળને પલાળવાની, સૂર્ય કુકરની અંદર દાળને પલાળવાની જરૂર હોતી નથી। જો ગેસે કરવું હોય આ શાક તો દાળને 2 કલાક અગાઉ પલાળી રાખવી પડે છે। અને ભાત પણ મેં સૂર્ય કુકરના ડબ્બામાં 3 પાણીથી ધોઈ લીધા છે। હવે આપણે દૂધીના અને ચણાનો દાળનું શાક બનાવવા માટે આગળની પ્રક્રિયા ચાલુ કરીએ। ગેસ ઉપર મેં પેન મૂકી છે વઘાર કરવા માટે આપણે। હવે એની અંદર આપણે 1 કે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખ। તમે જોઈ રહ્યા છો મેં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એમાં પેનની અંદર એડ કર્યું છે। હવે આપણું તેલ આવી ગયું છે એટલે તેમાં આપણે રાઈ એડ કરીશું અને જીરું એડ કરીશું અને લીમડાની દાળખી નાખશું। અને હવે તેની અંદર આપણે લીલું લસણ છે એને સાંતળી લઈશું થોડીક વાર। હવે તેમાં આપણે ટમેટા મસ્ત એકદમ સ્મેલ આવી રહી છે। ટમેટાને બહુ તોડવાના હોતા નથી। આ તો આપણે કરીએ કુકરની અંદર વઘાર થતો ન હોય એટલે આપણે વઘાર કરવાનો હોય છે। વઘાર કરવા માટે આપણે ગેસ અથવા સ્પ્રાઈમર રીતે સ્પ્રાઈમરનો જ ઉપયોગ થાય છે। હવે તેમાં આપણે સૂકા મસાલા નાખશું। સૂકા મસાલા જેવા કે હળદર, ચટણી અને ધાણા જીરું। આમાં કોઈ પણ જાતના બીજા મસાલા એડ કરવાની જરૂર હોતી નથી, તો પણ આ શાક ટેસ્ટી થાય છે। અને દૂધીના શાકમાં આપણે પાણીને પણ એડ કરવાનું હોતું નથી, કારણ કે દૂધીમાંથી ઓલરેડી પાણી નીકળે જ છે। અને સ્વાદ અનુસાર મીઠું આપણે નાખ્યું છે। હવે તેને હલાવી અને ચણાની દાળને આપણે એડ કરી દઈશું અને દૂધીને પણ એડ કરી દઈશું આ રીતે। હવે આપણે લસણની ચટણી 1 ટેબલ સ્પૂન જેટલી નાખવાની હોય છે અને ચણાની દાળ તમે જોઈ રહ્યા છો કે આપણે આ ચણાની દાળને એડ કરી છે। અને હવે તેમાં આપણે
દૂધીના ટુકડા કર્યા હતા એ નાખી દઈશું આ રીતે. અને હવે તેને ફરીથી એક ફેરી હલાવી મિક્સ કરી લેશું. અને હવે પછી તેને આપણે સૂર્ય કુકરના ડબ્બામાં મૂકી. આમાં મિત્રો ટમેટા હોય એટલે સૂર્ય કુકરનો ડબ્બો હંમેશા આપણે સ્ટીલનો જ વાપરવાનો હોય છે. મેં સ્ટીલનો જ ડબ્બો વાપરું છું. એટલે સ્ટીલના ડબ્બા અમે બ્લેક કલર કરી લેવાનો હોય છે. આ રીતે આપણે બધું મિક્સ. જો આ આપણો વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો કે દૂધીને કે ટમેટાને મેં ચોળવ્યા નથી. હવે તે આપણે સૂર્ય કુકરના ડબ્બાની અંદર મૂકી અને હવે આપણે સૂર્ય કુકરમાં દૂધી ચણાનું શાક અને ભાત આપણે સૂર્ય કુકરની અંદર મૂકી આવશું. અંદાજિત આપણો ટાઈમ સૂર્ય કુકરની અંદર 2 કલાક જેવો રહેશે. 2 કલાક બાદ ફરી આપણે જોશું સૂર્ય કુકરમાં. 1 ગ્લાસ જેટલું પાણી ભાતમાં આપણે ઉમેરશું, 1 થી 2 ગ્લાસ જેટલું. થોડું મીઠું અને અડધી ટેબલ સ્પૂન જેટલું ઘી નાખશું આપણે, તાકી ભાતનો દાણો આપણો એકદમ છૂટો અને વ્હાઈટ રહે. જોઈ રહ્યા છો કે 2 ગ્લાસ જેટલું પાણી મેં એડ કર્યું છે ભાતની અંદર. ઘી દેખાડજે. આપણે અડધી ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું અને મીઠું સ્વાદ અનુસાર. હવે આપણે આને સૂર્ય કુકરના ડબ્બાની અંદર મૂકી આવશું. આપણે હવે સૂર્ય કુકરની મદદથી આજે આપણે દૂધી ચણાનું દાળનું શાક અને ભાત બનાવશું. આપ જોઈ રહ્યા છો કે સૂર્ય કુકરની અંદર આપણે દૂધી ચણાનું શાક અને ભાત આપણે મૂકીશું. અને હવે આપણે સૂર્ય કુકરને બંધ કરી અને યોગ્ય રીતે સૂર્યના દિશા તરફ આપણે રાખી દઈશું. હવે આપણે 2 કલાક બાદ જોશું. હવે આપણે 2 કલાક ઉપર જેવો ટાઈમ થઈ ગયો છે. આપણું દૂધી ચણાનું શાક ઓલરેડી રેડી થઈ ગયું હોય તેવું દેખાય છે. આપણે ચેક કરી લઈશું સૂર્ય કુકરને ખોલીને. ચાલો જોઈએ સૂર્ય કુકર. ઓહો, વરાળ નીકળી. આપ જોઈ રહ્યા છો કે મારા મોતીના દાણા જેવા એકદમ સફેદ ચાવલ થઈ ગયા છે ભાત. હવે આપણે દૂધી ચણાનું શાક પણ થઈ ગયું છે એકદમ પરફેક્ટ રીતે. બહુ જ ખૂબ સરસ મજાની સ્મેલ આવે છે અને દૂધી પણ એકદમ રીતે ચડી ગઈ છે અને ટેસ્ટ પણ સારો છે. હવે આપણે આને ખાવા માટે પરફેક્ટ રીતે રેડી છે દૂધી ચણાનું શાક અને ભાત. મિત્રો, આપણું દૂધી ચણાનું શાક એકદમ પરફેક્ટ રીતે થઈ ગયું છે. ચણા પણ ચડી ગયા છે અને દૂધી પણ ચડી ગઈ છે. તમે જોઈ શકો છો મારા આ વિડીયોમાં. દૂધી ચણાનું શાક સાવ સિમ્પલ રીતે આપણે બનાવેલું છે અને તેને ભાત સાથે ખાવાનું છે. આ રીતે ભાત અને દૂધી ચણાનું શાક આ રીતે આપણે ખાઈ શકાય છે.
તો તમે પણ સોલાર કુકરની મદદથી દૂધી ચણાનું શાક અને ભાત આ રીતે બનાવી શકશો.